Hello, Mitro. Good morning, all of you. Today we are discussing or we are learning grammar topic. Grammar. In grammar, we before few days we learned personal nouns, and then we move on common nouns. Let's begin with the. Start with common noun. लेके सामान्य वाचक नाम बराबर जाति वाचक नाम तो ये देखो सामान्य वाचक अथवा तो जाति वाचक नाम जाति वाचक नाम में लेके कोई भी सोनी छे लुहार छे पंचाल छे माली छे गर्दी छे ये जाति नहीं એ જાતિ આ કેટેગરીમાં આવતી નથી જાતિ એટલે કે કોઈ પક્ષી છે સપોઝ કાગડો છે ચકલી છે મોર છે તો એ બધા કઈ જાતિમાં આવે કઈ કેટેગરીમાં આવે પક્ષીની જાતમાં આવે કઈ જાતિમાં પક્ષીની જાતમાં એટલા માટે બર્ડ્સ કહેવાય જાતિવાચક ફોર એક્ઝામ્પલ હું આપી દઉં સપોઝ પેરો છે પછી पीकॉक छे बराबर पची ओल गुवर और तो आ बता सु छे पक्षी छे सु छे पक्षी का नाम छे नाम तो आपन छे तो पर्सनल नाम आवेगा पर स्पेरो ए बता पे कैटेगरी में आवे बर्ड्स की कैटेगरी में सेमा बर्ड्स की कैटेगरी में आवे तो ए बर्ड्स सु थयो जातिवाचक नाम थयो सु थयो જાતિવાચક સવાર પડી જો ના સવાર પડે તો આપણે બીજો એક્ઝામ્પલ લઈએ અરે તું રાહુલ છે સી પછી હેમંત છે પછી ઈશાન છે આ બધા કયા જાતમાં આવેલા આ બધા નામ છે પર્સનલ નામ છે પણ આ બધા કોણ છે માણસ છે તો મેં શું થયું જાતિવાચક એટલે કે એની કઈ ક્લાસ છે કઈ કેટેગરી છે સમજ પડી એટલે માટે જાતિ આપણે જો ઘણી બુક ફોર્મ ભરીએ છે ફોર્મ ભરીએ કે તમારી જાતિ શું છે તો લુહાર પંચાલ એ જાતિ શું તમારી કયા કેટેગરીમાં આવો છો એ લુહાર પંચાલ જે જાતિ એ નહીં પણ તમે કયા ક્લાસમાં આવો છો માણસમાં આવો છો કે પુરુષમાં આવો છો અથવા તો સ્ત્રીમાં આવો છો તે એ બધી શું કહેવાય જાતિ ચાલો હવે एक अपने डेफिनेशन में लिखिए कि एक और वर्ग ना प्राणी देखो यह एक अज वर्ग ना पढ़े लिखे हुए एक अज वर्ग ना प्राणी एक अज वर्ग ना पदार्थ एक अज वर्ग ना वस्तु ने एक सरखी रीते एक सरखी रीते लागू पाई सकार तेवा नाम में कॉमन नाउन कहे कॉमन नाउन कहे अरे एग्जांपल ये देखो आपका पास एक कंपास बॉक्स के अंदर लाल बॉल पेन से ब्लू बॉल पेन से ब्लैक बॉल पेन से तो ये बड़ी बॉल पेन ना कलर ना नाम छे પણ જા એની એનું કોમન કરીએ તો એ પેન જ ના કેટેગરીમાં આવે પેનની કેટેગરીમાં આવશે ને તો પેન શું થયું જાતિવાચક નામ ખબર પડી કે નહીં પડી લખીએ દિસ ઇઝ એ બ્લુ પેન તો પેન શું છે જાતિવાચક છે બ્લુ છે પેન શું થઈ જાતિવાચક કઈ કેટેગરી છે આ તો પેનની જાતિ છે સાંભળી નહીં પડી બે એક્ઝામ્પલ લઈએ બીજું ક્રિસ ઇઝ એ ગુડ બોય ગુડ બોય તો બોય શું છે બોય એટલે કે દેખો આપણા શાળાની અંદર રૂમમાં ક્લાસ હશે સ્ટાન્ડર્ડ 10 કે 9 માં તો ઘણા બધા છોકરા હશે બધા નામ હશે પણ આપણે કહીએ ને આ તો છોકરાઓ છે બોય છે તો બોય શું થયું જાતિવાચક નામ અને સ્ત્રી અને ગર્લ્સ બી હશે તો ગર્લ્સ બી
जाति में छुना सब पड़ी गई करी यो मिस्टे चौकी लू डॉगी को पीज ही है एट्रैक्टिव बर्ड तो बर्ड बर्ड जाति छे इको नाम छे पर कई कैटेगरी में आवे छे इको तो बर्ड नी जात कैटेगरी में आवे छे तो बर्ड शू थयो जातिवाचक नाम सब पड़ी नहीं पड़ी इंस्टेंट कोमन नाम का जीबी से मना पड़े तो प्लीज आस्क मी एनी टाइम इन ऑन माय पर्सनल मोबाइल नंबर एंड देन मूव ऑन कलेक्टिव नाम
गणी न सकता सुधा कह सकता है गणी न सकता है अबे घंटा पची पची परंतु तेनु वजन करी सकता है वजन करी सकता है ना पानी को वजन पानी लीटर में मापाए अने मिल किलोग्राम में किलोग्राम लीटर में मापाए पर मापी सकता है मापी चलो तेनु वजन करी सकता है अच्छा अच्छा मापी सकता है अथवा तो मापी सकता है तेरा पदार्थ है तेरा पदार्थ ने दंभे बाजार पदार्थ करे छे अच्छा तो समूह मटेरियल नाम कहे छे दरिया वचन नाम पे के बाद पदार्थ पर के बाद मारी गाड़ी में पेट्रोल खलास थई गयो तो हूं क्या जाइस पेट्रोल पंप में शू प्रवेश पेट्रोल तो पेट्रोल शू थयो दरिया वचन थयो के आपणे वापरी सकीए छे आपणे वजन करी सके छे खांड छे घर में खांड खलास थई गई तो आपणे खांड लेवा जोईए तो खांड शू थयो दरिया वचन थयो शुगर एवी આપણે એને માપી શકીએ છીએ વજન કરી શકીએ છીએ એટલા માટે આપણે એને શું કહીશું મટીરીયલ નામ પહેલો લખીએ મિલ્ક ઇઝ પરફેક્ટ ફૂડ ઇઝ એ પરફેક્ટ ડાયટ ધરો ડાયટ ની કહીએ એક પર સંપૂર્ણ આહાર છે મિલ્ક મિલ્ક શું થયું એને આપણે માપી શકીએ છીએ બરાબર તો બિલ કે દ્રવ્યવાચક પદાર્થ છે તો મિલ્ક એને શું કહેવાશે મટીરીયલ નામ કહેવાશે બીજું હા સિલ્વર ઇઝ વેરી કોસ્ટલી વેરી હવે દેખો હવે સિલ્વર બી આવ્યા સિલ્વર નું છે ગોલ્ડ નું છે તો સિલ્વર કે કે રેલી આવેગા મટીરીયલ નામ આવશે કે કે આપણે એને છોડી શકીએ છીએ બદલ કરી શકીએ છીએ સમજ પડી કે નહીં પડી આપણે ગણી શકતા નથી આપણે ગણી શકીએ એક એક સિલ્વર બે સિલ્વર ગણી શકીએ છીએ ના જે વસ્તુ ગણી ન શકાય એને વજન કરી શકાય માપી શકાય એને મટીરીયલ નામ તરીકે ઓળખવામાં આવે છે ચલો હવે બીજો આપણો એડ સમ સુગર ઇન માય ટી ભાઈ થોડી સુગર ડાળ મોઈ છે વિચાર બરાબર તો સુગર એ શું થયું મટીરીયલ નામ કારણ કે આપણે એનું વજન કરી શકીએ છીએ બરાબર ખાંડ બરાબર તો સુગર શું થયું દ્રવ્યવાચક પદાર્થ થયો એટલા માટે આપણે મટીરીયલ પછી આવેગા હવે જેની ન સમજ પડે મટીરીયલ નામમાં કોમન નામમાં કલેક્ટિવ નામમાં જે પણ સમજ ના પડે તો પ્લીઝ પર્સનલ કોન્ટેક મને કરજો હવે આવશે એક્સ્ટ્રેક્ટ નામ શું આવેગા એક્સ્ટ્રેક્ટ જો આઈ ગો ઇમ્પોર્ટન્ટ છે एस्ट्रेक्ट नाम एस्ट्रेक्ट नाम लिखे भाववाचक नाम भाववाचक भाववाचक नाम अब भाववाचक नाम लिखे मारी वाइफ ने प्रेम करे छे तो प्रेम શું થયું भाववाचक છે प्रेम દેખાય નહીં દેખાય ને યુ અન્ડરસ્ટેન્ડ ભાવ એટલે કે લાગણી प्रेम स्नेह बराबर फ्रेंडली ये बड़ा सो क्या बड़ा भाव जहाँ भी भाव उत्पन्न पड़े जिन्हें देख ही सकता थी यू अंडरस्टैंड अबे लव ने देखा बाजार में मरे लव नहीं ने तो लव ने देख ही सकता तो ना थी या अपने छूप अड़ी पड़ सकता ना थी प्रेम ने अड़ी आपने आप प्रेम आप अड़ी तो ये सो क्या बड़ा भाव चक ना पेलो आपसे यहाँ भाव चक ने रख ले कोई पॉइंट नाम के जे पत्ते सिद्धे जोई न सकाय जोई न सकाय परंतु अनुभवी सकिए शू करिए अनुभवी सकाय तेवा नाम ने तेवा नाम ने एक्सट्रैक्ट નામ કહે છે હવે દેખો આપણે અનુભવી શકીએ છીએ એને આપણે છૂટ ટચ નથી કરી શકતા પ્રેમને ટચ કરીએ તો નહીં કરી શકતા ને એટલા માટે શું આપણે ભાવવાચક નામ એ બધા એક્ઝામ્પલ લઈએ ઓનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી બેસ્ટ
છે અનુભવ એટલા માટે શું આવેલા ઓનેસ્ટી શું છે ભાવવાચક નામ ભાવ ઉત્પન્ન થાય લાગણી ઉત્પન્ન થાય પ્રેમ ઉત્પન્ન થાય તો બીજું આવેલા ધ આર્મી ફોર વી ગ્રેટ કરેજ Thank you for cooperation.